દુનિયાની માલપા રંગ સોનતો રંગની માલપાથી એક દિવસ રાજા નો બનાવું તો દુનિયાની માલપા મને ચોટેલાના પહાડની દેવી ચામુંડાને કોઈ ન ઓળખે. ચોટેલાના પહાડની માથે મારી ચામુંડા બે મુખે બેઠા હે બાપ. પણ ચોટેલાના પહાડની માથેથી મારી ચામુંડા આમ નજર નાખી મારો હોમલો કાઢી ભૂતો શેખ લાગે બાપ. ચોટેલાના પહાડની માથેથી મારી ચામુંડાએ નજર નાખી લાઈવ લાઈવ મન ચામુંડાને ભૂખ લાગી હાલ મારા હોમલા કાઠીને જગાડીને મારે એની પાસે મને ભૂખ લાગી મને જમાડીને તો મારા હોમલા કાઠી પાસે જાઉં. રાતના 12 વાગ્યાનું ટાણું બની માતાજી જગદંબા જોગ માયા જગ સંજન હાર મારી જોગ માયા ચામુંડાને એમ થયું લાઈવ લાઈવ મને ભૂખ લાગી છે ને મારા હોમલા કાઠીને મારે જગાડવો હતો બાબુ. રાતના 12 વાગ્યાનું ટાણું બની ગયું. 12 વાગે એમ કહેવાય ચોટેલાના પગથિયા ઉતરી કટ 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 હોમલા કાઠીનો એમ કહેવાય રજવાડો હતું ને રજવાડાની માલપા રાતના 12 વાગે હોમલા કાઠીનો હોવાનો ઢોલિયો હતો ને મારી ચામુંડા જઈને ઉભી રહી. આજની માલપા ખોખરી રાગડી રહી ગઈ 80 વર્ષનું રૂપ ધારણ કરી અને હોમલા બાપુ કાઠી જ્યાં હોતા હતા ત્યાં જઈને મારી ચામુંડા એટલું કીધું કે મારા હોમલા કાઠી બાપ હું તો છોક જાગે બાપ. રાતના 12 વાગ્યાના ટાણે હોમલા કાઠીની આંખની માલપાથી આંખ ખોલી ઊંઘ ઉડી અને આમ જ્યાં નજર નાખીને ત્યાં તો 80 વર્ષનું રૂપ ધારણ કરેલું હાથની માલપા ખોખરી રાગડી રહી ગઈ અને મારા હોમલા કાઠી એટલું કીધું કે રાતના 12 વાગે કોણ છો બાપ કોણ છો એટલો જ અવાજ કર્યો ને સાહેબ. ત્યાં મારી ચામુંડા 80 વર્ષનું રૂપ ધારણ કરેલું મારા હોમલા કાઠી એટલું કીધું કે મારા હોમલા બાપ મને ન ઓળખી. અરે બાપ તારે રેવા મકાન નહોતું તારે ઝૂંપડું નહોતું તારે ચોટીલાની માલપા વાડી નહોતી સિંધ શેઠો નહોતો ને બાપ. તેથી હું ચામુંડા 24 નો ધણી બનાવવા વાળી હું વેહા ભૂતાલી કોટ તો આ ચોટીલાના પહાડની દેવી ચામુંડા છું મને ન ઓળખી બાપ. ત્યાં તો હોમલો કાઢી પોતાના ઢોલિયાની માલમાંથી ભડક દઈ ઉભો થઈ માલ મારીને આજની માલપા લાકડી હોય લાકડી કેમ આજની માલપાથી પડી જાય એમ રાતના 12 વાગ્યાના ટાણે હોમલો બાપુ કાઠી મારી ચામુંડાના પગને માલપા પડી ગયા કે કીધું માં આ મારી જગદંબા જોગ માયા મારી ચામુંડા બાપ. રાતના 12 વાગ્યાના ટાણે મારા હોમલા કાઠીના હોવાના મહેલની માલપા તારો ધક્કો ખાવો પડ્યો મારી ચામુંડા બાપ. અરે બાપ હવાનો હવા પર દી ચડે અને હું હોમલો કાઠી તારા ચોટીલાના પહાડની માથે આવી 101 દીવા કરું 101 માળા કરું અને તારા
મારી પાસે ધક્કો ખવાય તારે ચોટીલાના પહાડની માથે મને કઈ ન દેવાય મારી ચાઉંડા બાપ કે હાંભળ મારા હોમલા બાપ હું ચોટીલાના પહાડની દેવી ચાઉંડા બોલું મને ભૂખ લાગી મને જમાડીશ મારા હોમલા બાપ અરે માં આ હવા પર દી છડે ત્યાર તાર મને કેવું તો રજવાડાની રયત લઈ અને હોનાના થાળની મારી પાસે લાપસીના નિવેદ લઈ અને તને ચોટીલાના પહાડની માથે અમે આખો પરિવાર તને જમાડી જાય તારા એ 12 વાગ્યાના ટાણે રાતનો અહીંયા ધક્કો ખવાય મારી ચાઉંડા બાપ કે હાંભળ બાપ હું ચાઉંડા છું દુનિયાના અઢારે આલમ મને ચાઉંડાને લાપસીના લોંદા ખવરાય હું ચાઉંડા ઠાકી ગઈ અને મને ભૂખ લાગી છે અને મારા હોમલા કાઢી તું જો મને જમાડવા માંગતો હોય ને તો હું ચામુંડા કહું તો મને જમાડીશ મારા હોમલા બાપ કે આમાં એક વખત માંગી તો જો દુનિયાના શેડાની માલિપા ભેગો થઈ ભીખ માંગી અને તને જમાડું નહીં તો દુનિયાની માલિપા હું હોમલો કાઢી તારી ચાઉંડા તારો ન હોવા કે હોમલા કાઠી મને ચાઉંડાને ભૂખ લાગી અને જો તારે જમાડ્યું હોય ને તો નવચંદ્રા પાડાનો ભોગ દે હું ચોટીલાના પહાડ વાળી તારા કળપ ભાગલાની ચાઉંડા બોલું બાપ કે માં નવચંદ્રો કે હા મને ચાઉંડાને ભૂખ લાગી છે યુગ જૂની ભૂખ મને ચાઉંડાને લાગી છે અને તું મને જમાડવા માંગતો ને નવચંદ્રા પાડાનો ભોગ દે બાપ કે માં નવચંદ્રા પાડાનો ભોગ દો પણ ક્યાં દઉં બાપ મારો ચોટીલાનો પહાડ છે ને એ પહાડના પડખાની માલપા બટુક હનુમાન મહારાજ નું એક ભોયરું છે ભોયરાની પાલખે આવી અને મને નવચંદ્રા પાડાનો ભોગ દે જાઉં ચાઉંડા જમેલીશ રાતના 12 વાગે મારી ચાઉંડાએ આવો અવાજ કર્યો અને હોમલા કાઢે કીધું જા બાપ તું કે ને ત્યારે હું ચાઉંડા તને જમાડી જાઉં 2 મિનિટ મારી ચાઉંડા રહેજો બાપ એ મારા હોમલા બાપ આહાડ મહિનો આવે અને આહાડ મહિનાની બીજ આવે ને બીજના ટાણે મને નવચંદ્રા પાડાનો ભોગ ચડાવજે જાઉં ચાઉંડા જમી લઈશ મને ભૂખ લાગીશ બાપ કે કાઈ વાંધો નહીં બાપ રાત વહી ગઈ હવા પર દી ઉગ્યો અને હોમલો કાઠી પોતાની કચેરીને માલપા હાજર થઈ અને એમ કહેવાય સિપાહીઓનો હુકમ કરી દો જાઓ જાઓ બાપ મારા ચોટીલા 24 ની માલપા આટો મારો કોઈને નવચંદ્રો પાડો હોય ને તો મારા રજવાડાની માલપા હાજર કરો હું હોમલા બાપુ કાઠીનો હુકમ છે જાઓ જાઓ જેને ઘોડા જોતા હોય ઘોડા લઈ જાઓ જેને બગી જોતી હોય બગી લઈ જાઓ પણ મારા 24 ગામડા છે ને એ ગામડીના માલપા આટા મારો અને નવચંદ્રો પાડો મળે ને તો મારા રજવાડાની માલપા હાજર કરો પણ ટૂંકમાં વાત કરું સાહેબ અહાડ મહિનો ચાલુ હતો અને અહાડ મહિનાને બીજની આડે જ્યારે 2 દિવસ રહ્યા ને તો હોમલા બાપુને કચેરીની માલપા કીધું બાપુ આપણા રજવાડાની માલપા કઈ પાડો નથી બાપ હોમલા બાપુ કાઠીએ પોતે વિચાર કર્યો કે લાવ બાપ લાવ મારા ઘોડાની માથે પ્લાન માંડું અને મારા 24 ગામડાની માલપા નથી પણ અડખે પડખે ક્યાંક હોય તો નવચંદ્રો પાડો કરું કારણ કે એક જ દિવસ આડો રહ્યો બીજનો બાપ અને બીજા દી હોમલો કાઠી પોતાની ઘોડીની માથે પ્લાન માંડી 24 ગામડા વટી જાય અને હલતા એમ કેવાય મૂળીનો સીમાડો આવ્યો ને મૂળના સીમાડાની માલપા 200 બેહુનું ખાડું કોક સારે ને એની માલપા નવચંદ્રો કોક ભારી ગયો બાપ ઘોડી ઊભી રાખી અને માલધારી હતો ને માલધારીને પાસે જાય અને વાત કરી કે આ 200 બહેનું ખાડું કોનું મારું છે બાપ આ 200 બહેના ખાડાની માલપા નવચંદ્રો પાડો છે પાડાનો મને દેવો બાપ માલધારી કીધું બાપ એ તો મારી 200 બહેનું ખાડું છે ને એનું નાક છે માલધારીનો પાડો છે નવચંદ્રો પાડો છે પાડો કોઈ તો મારા દીકરાના મોલનો છે એના મોલનો થાય બાપ હોમલા બાપુની કઈની માલપા એમ કેવો ખોના મોલની જે એમ કેવાય વાહળી કહેવાય એ વાહળીનો આમ માલધારીને ઘા કર્યો કાલે બાપ આમાંથી જોવે એટલે તારે ખોના મોલ લઈ લે પણ નવચંદ્રો પાડો છે ની મન દે કા નવચંદ્રો પાડો લેવાનું કારણ બાપ કે નવચંદ્ર પાડો મારી ચાઉંડાનો મને જમાડવી છે ને મને એને ભૂખ લાગી છે ને તે નવચંદ્ર પાડો મારી ચાઉંડા હાટું લઈ જાવ માલધારી કીધું કરે બાપ આવા
કળયુગની માલપા તને ચોટીલાના પહાડની દેવી ચામુંડા આવી અને સપનામાં આવી અને તને જગાડીને એમ કે મારે નવચંદ્ર પાડો જોતો બાપ. વાહ બાપ, માલધારી કયો કે હવે પાડો દેવો, પણ એક શરત. કઈ શરત બાપ? કે જો કળી કાળની માલપા તારી ચામુંડા હોય તને મધરાતે જગાડીને એમ કહેતી હોય કે બાપ મારે પાડાનો ભોગ લેવો, મને ભૂખ લાગી છે, તો હા ભાઈ હવે તારી ચામુંડાની માલપા તાકાત હોય ને તો 200 બહેનું ખાડું છે, આમાંથી એક બહેને હલાવી દે ને તો પાડો તને એમ નામ દઈ દો, બાકી મારા દીકરાના બોલો કે પાડો તને ન મળે. એ તારી ચામુંડાને કે બાપ પાડો દેવો, પણ કળીકાલની માલપા જો તારી ચામુંડા 200 બહેનું ખાડું છે ને એ ખાડામાંથી એક ને જો હલાવી દે ને તો દુનિયાની માલપા માનું કે નહીં હોમલા કાઠી તારી ચામુંડા છે બાપ. તેથી હોમલા કાઠીને એમ કે આંખની માલપાથી દડ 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 આ હોડાની ધારું થઈ ગઈ ને મારી ચોટીલાના પહાડની સામે મારી ચામુંડાની સામે મીટ માંડી બા. ક્યાં વઈ ગઈ મારી ચોટીલાના પહાડની દેવી દેવી દેવી.